શરૂઆત થઈ ગઈ છે અને નવા વર્ષની સાથે જ જે તહેવારની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવો ઉત્તરાયણનો તહેવાર આવવાનો છે અને ઉત્તરાયણના તહેવારમાં પતંગ, ફિરકી, તેની સાથે સાથે ઊંધિયું અને એની સાથે જે સૌથી વધારે વસ્તુ ખવાતી હોય છે એ છે ચીકી. તો એ જ મસ્ત ચીકી આજે આપણે શીખવાની છે. તો મળી લઈએ અત્યારે રીમાબેનને. રીમાબેન કેમ છો? બસ એકદમ ફાઇન. ઉત્તરાયણ આવવાની છે અને ઉત્તરાયણ સ્પેશિયલ ચીકી આજે તમે અમને શીખવાડવાના છો. તો કઈ ચીકી બનાવવાના? આજે તલની ચીકી બનાવીએ. અચ્છા, એટલે ઉત્તરાયણ આવે ને એટલે ચીકી. હા, ચીકી એવી વસ્તુ છે કે બધાના ઘરે ઉત્તરાયણ પર તો બને જ. તો એવી મસ્ત ચીકી, આપણે તલની ચીકી આજે શીખવાની છે. તો રીમાબેન, તલની ચીકી બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? બસ ખાંડ, તલ શેકેલા અને ઘી. બધાની જ પ્રિય એવી તલની ચીકી અત્યારે બનવાની છે. તો આપણે રીમાબેનને પૂછી લઈએ કે હવે કેવી રીતે બનવાની છે અને એની શરૂઆત કરીશું. રીમાબેન, ચીકી બનાવવાની શરૂઆત કરીએ. એક કપ તલ હોય તો 1 કપ ખાંડ લેવાની. એનું માપ જ છે. ખાંડ ઓગળે પછી તલ નાખવાના આપણે. અત્યારે આપણે ખાંડનો ઉપયોગ ખાંડનો જ કરીએ છીએ. ઘણા લોકો ગોળવાળી કરે છે. ગોળવાળી હોય તો સુખડી કહેવાય, એ બીજી આઈટમ. પણ આ તલની પાકળી કરવી હોય જે કહેવાય કે તલની જે તલ સાંકળી જે કહેતા હોય છે, પતલી, એ ખાંડની જ થાય. એટલે ઉત્તરાયણ એવો તહેવાર છે ને કે ઉત્તરાયણ જ્યારે પતંગ, ફિરકી એ બધાની સાથે સાથે ઊંધિયાની સાથે સાથે ભલે હાથમાં ગમે તેટલી પટ્ટીઓ બાંધી હોય પણ એક પીસ ચીક્કી મળી જાય ને તો મજા આવી જાય. એવી આપણે મસ્ત ચીક્કી અત્યારે શીખી રહ્યા છે. અત્યારે આપણે 1 કપનું માપ લીધું છે. 1 કપ તલ શેકેલા લીધા છે અને 1 કપ ખાંડ લીધી છે. હવે ઓગળશે એકદમ. એક દાણો ઓગળી જાય ને પછી તલ નાખવાના આપણે. બેન, તમને ઉત્તરાયણનો કેટલો શોખ છે? બહુ જ છે. મને નવી નવી વાનગી બનાવવાનો બહુ શોખ છે. ઊંધિયું બનાવીએ, તલની 2-3 જાતની ચીકી બનાવીએ. ચીકી એ આમ બહુ કોમન વસ્તુ છે પણ ઉત્તરાયણ આવે એટલે આપણે ચીકી બધાના ઘેર જ હોય. ઘણી વાર થઈ જાય છે કે ચીકીનું જે આ બનાવતો બેટર એ ઘણી વાર આ જે છે એ ઢીલું થઈ જતું હોય છે. આમાં તો ઢીલું નહીં થાય. તો એ કદાચ ખાંડનું ને એનું માપ સરખું હોવું જોઈએ. કદાચ વધુ ઓછું થઈ જાય તો આમાં તો પાયો કરવાની કે એવું છે જ નહીં. ખાલી ખાંડ ઓગળી જાય કે 1 દાણો તરત તલ નાખી દેવાના. જો 1 દાણો ઓગળવા થઈ ગયો છે. ઓગળી ગઈ છે ને કે ખાંડ. હવે ગેસ બંધ કરી અને તલ નાખી દેવાના. શેકેલા તલ છે. આમાં બીજું કશું જ છે નહીં. થઈ જાય. હવે આને આપણે વણી નાખીશું. જો હવે આપણે આની ઉપર પેપર ઉપર ઘી લગાવી દઈશું અને ફટાફટ આવી આ ચીકી પાથરી દઈશું. વણી નાખીશું એકદમ પાતળી.
સુધી કરવું પડે નહીં ઠરી જાય ને તો વણાશે ને. હવે એને નિશાન કરી દઈશું, પછી એને મેં જ પીસ પડી જશે. બસ હવે એને ઠરવા દઈશું આપણે. ઠંડી થાય એટલે એને મેં તે પીસ છૂટા પડી જશે. આ ગરમ ગરમ જ કરવું પડે, નહીંતર ઠરી જાય પછી નહીં થાય. આપણે એને હવે ઠંડી થવા દઈશું, પછી સર્વ કરીશું. છે સ્વાદનો અનેરો જાદુ અને તમે તમારી રેસીપી લોકો સુધી પહોંચાડવા ઈચ્છો છો તો રાહ શેની જુઓ છો? અત્યારે જ ગુજરાતી રસોડુનો સંપર્ક કરો. ગુજરાતી રસોડુના પ્લેટફોર્મ પર આવવા માટે અત્યારે જ તમારી રેસીપી અમારા વોટ્સએપ નંબર પર મોકલી આપો. અમારો વોટ્સએપ નંબર છે 6351680454. તેની સાથે જ તમે અમારો ઈમેલ દ્વારા પણ સંપર્ક કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે contact@gujaratirasodhu.com.